હેલો મિત્રો, આના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે। આજના વિડીયોમાં તમને નવી ઇફેક્ટમાં થીમ લિસ્ટ સ્ટેટસ બનાવતા શીખવાડીશ। તે માટે તમે વિડીયો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો। ચલો મિત્રો, આજનો વિડીયો સ્ટાર્ટ કરીશું। મિત્રો, સ્ટેટસ બનાવવા માટે તમે અલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડશે મિત્રો, જે તમને પ્લે સ્ટોરમાંથી અને આપણા ટેલિગ્રામ ચેનલમાંથી મળી જશે। જ્યાંથી તમારે ડાઉનલોડ કરીને ઓપન કરીને મિત્રો જે તમને પ્રોજેક્ટનો ઓપ્શન જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે એક બીટમાર્કવાળો અને એક ઇફેક્ટવાળો બે પ્રોજેક્ટ તમે અલાઇટ મોશન એપ્લિકેશનમાં એડ કરી લેવાની રહેશે મિત્રો। બંનેની લિંક તમે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે। અહીંયા મિત્રો તમે બીટમાર્કવાળો પ્રોજેક્ટ ઓપન કરશો, તમે બીટમાર્ક અને સોંગ જોવા મળે છે ત્યાં તમે શરૂઆતમાં આવીને પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને તમારે મીડિયા પર જવાનું રહેશે। મીડિયા પર જશો એ તમને ફોટા શો કરશે, તેથી તમારે કોઈ એક ફોટો લઈ લેવાનો રહેશે। ફોટો લીધા પછી ઉપર જે તમને 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરવાનું રહેશે। તેના પર ક્લિક કરીને તમને જે 5મા નંબરનું ફિલ કમ્પેરિઝન એરિયા જોવા મળે છે તેના પર ક્લિક કરીને ફોટાને ફૂલ સ્ક્રીનમાં કરીને તમારે તીરના આઇકન ઉપર ક્લિક કરવાનું રહેશે। ક્લિક કરશો તમે આગળના બીટમાર્કે જતા રહેશો। ત્યાં જઈને મિત્રો વધારાના ફોટાને કટ મારી દેવાનું રહેશે। આટલું કર્યા પછી મિત્રો તમારે ફરીથી પ્લસના આઇકન ઉપર ક્લિક કરીને ફરીથી મીડિયા પર જવાનું રહેશે। મીડિયા પર જઈને તમારે બીજો ફોટો લઈ લેવાનો રહેશે। જોઈ શકો, બીજો ફોટો લીધા પછી ઉપર જે તમને 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને મિત્રો જે તમને 5મા નંબરનું ફિલ કમ્પેરિઝન એરિયા જોવા મળે છે તેના પર ક્લિક કરીને ફરીથી ફોટાને ફૂલ સ્ક્રીનમાં કરીને તીરના આઇકન ઉપર ક્લિક કરશો, તમે આગળના બીટમાર્કે જતા રહેશો। ત્યાં જઈને વધારાના ફોટાને કટ મારી દેવાનો રહેશે। આવી રીતના મિત્રો ફરીથી ત્રીજો પણ ફોટો તમારે લઈ લેવાનો રહેશે મિત્રો। તેને પણ મિત્રો ફૂલ સ્ક્રીનમાં કરીને કટ મારી દેવાનો રહેશે। જોઈ શકો છો, એના આપણે ફોટો લીધા પછી તેને તમારે કટ મારી દેવાનો રહેશે। આવી રીતે મિત્રો તમારે બધા બીટમાં ફોટા એડ કરી લેવાના રહેશે। તમે જોઈ શકો છો મિત્રો, આપણે બધા બીટમાં ફોટા એડ થઈ ચૂક્યા છે। ત્યાર પછી મિત્રો તમારે બે ગીને જે ઇફેક્ટવાળો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરવાનો રહેશે। ઓપન કરશો એટલે તમને બે ફોટા જોવા મળે છે। તમે જોઈ શકો છો, જેમાંનો મિત્રો તમને પહેલા નંબરનો ફોટો જોવા મળે છે। જોઈ શકો તમે પહેલા નંબરનો ફોટો જોવા મળે છે તે ફોટા પર ક્લિક કરીને તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે કોપી ઇફેક્ટ કરી લેવાની રહેશે। કોપી ઇફેક્ટ કર્યા પછી મિત્રો તમારે બેક જતું રહેવાનું રહેશે। બેગીને જે બીટમાર્કવાળો પ્રોજેક્ટ છે ફોટા એડ કર્યા તે પ્રોજેક્ટ તમારે ઓપન કરી લેવાનો રહેશે। ઓપન કરીને મિત્રો તમારે નીચે જતું રહેવાનું રહેશે। નીચે જઈને મિત્રો જે પહેલો ફોટો આવે તેને તમારે છોડી દેવાનો રહેશે। ત્યાર પછી મિત્રો જે બીજા નંબરનો ફોટો આવે છે તે ફોટા પર ક્લિક કરવાનો રહેશે। ક્લિક કરીને તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। આવી રીતના મિત્રો તે ફોટા ઉપર ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો તેની બાજુનો બીજો ફોટો આવે છે, તમે જોઈ શકો છો। તે ફોટા પર ક્લિક કરી તે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। આવી રીતના મિત્રો બીજા ફોટા ઉપર બે ફોટા ઉપર ઇફેક્ટ લગાવી દેવાની રહેશે। બે ફોટા ઉપર ઇફેક્ટ લગાડ્યા પછી મિત્રો એક ફોટો મોટો આવે છે તે ફોટાને છોડી દેવાનો રહેશે। તે ફોટાને છોડીને મિત્રો તમારે ફરીથી એક ફોટો નાનો આવે છે, તમે જોઈ શકો છો। તે ફોટા પર ક્લિક કરીને ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે। આવી રીતે મિત્રો તે ફોટા ઉપર ઇફેક્ટ પેસ્ટ થઈ જશે। ત્યાર પછી મિત્રો તેની બાજુનો બીજો ફોટો આવે છે, તમે જોઈ શકો છો। તે ફોટા પર ક્લિક કરીને ફરી ઇફેક્ટવાળા ઓપ્શન પર જઈને પેસ્ટ ઇફેક્ટ કરવાની રહેશે। આવી રીતના બે ફોટા પર ઇફેક્ટ લાગ્યા પછી ફરીથી એક ફોટો મોટો આવે છે તે ફોટાને છોડીને મિત્રો તમારે ફરીથી બે ફોટા ઉપર ઇફેક્ટ લગાડવાની રહેશે। તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા આપણે બંને ફોટા ઉપર ઇફેક્ટ પેસ્ટ કરી દઈશું। પેસ્ટ ઇફેક્ટ કર્યા પછી મિત્રો તમારે ફરીથી એક ફોટો મોટો આવે છે તે ફોટાને છોડી દેવાનો રહેશે। ત્યાર પછી મિત્રો તમારે અહીંયા ફરીથી તમે જોઈ શકો તમારા નાના ફોટા ચાલુ થાય છે મિત્રો, તે બધા ફોટામાં તમારે ઇફેક્ટ લગાડવાની રહેશે મિત્રો। જ્યાં તમારે જોઈ શકો છો અહીંયા તમે જોઈ શકો 12.1 સેકન્ડના બીટમાર્ક લગીને આગળના જેટલા બધા ફોટા નાના છે તે બધા ફોટામાં તે જ ઇફેક્ટ પેસ્ટ કરવાની રહેશે મિત્રો। ત્યાર પછી મિત્રો ઇફેક્ટ પેસ્ટ થયા પછી મિત્રો ફરીથી એક ફોટો મોટો આવે છે, ફરી બે ફોટા નાના આવે છે તેમાં ઇફેક્ટ લગાડીને ફરીથી એક ફોટો મોટો છે તેને છોડીને ફરી બે ફોટા નાના છે એમાં ઇફેક્ટ લગાડવાની રહેશે। આ રીતે મિત્રો 6 લગી ઇફેક્ટ લગાડી દેવાની રહેશે। તમે જોઈ શકો છો મિત્રો નાના ફોટામાં ઇફેક્ટ લગાડી દીધી છે। ત્યાર પછી તમારે બેક ગઈને ઇફેક્ટવાળો પ્રોજેક્ટ ફરીથી ઓપન કરી લેવાનો રહેશે। ઓપન કરીને મિત્રો જે તમને બીજા નંબરનો ફોટો જોવા મળે છે તમે જોઈ શકો છો। તે ફોટા પર ક્લિક કરીને તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે, જોઈ શકો છો। તેના પર ક્લિક કરીને તમારે કોપી ઇફેક્ટ કરી લેવાની રહેશે। કોપી ઇફેક્ટ કરીને મિત્રો તમારે બેક ગઈને જે બીટમાર્કવાળો પ્રોજેક્ટ છે તેને તમારે ઓપન કરી લેવાનું રહેશે। ઓપન કરીને મિત્રો તમારે નીચે જતું રહેવાનું રહેશે। નીચે જઈને જે પહેલા નંબરનો ફોટો આવે છે તમે જોઈ શકો છો। તે ફોટા પર ક્લિક કરીને તમારે ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે। ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ ઇફેક્ટ કરવાની રહેશે। આવી રીતે મિત્રો તે ફોટા પર ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો તમારે
2 ફોટા નાના આવે છે જેમાં ઓલરેડી ઇફેક્ટ લગાડી છે તે બંને ફોટાને છોડી દેવાના રહેશે. બંને ફોટાને છોડીને મિત્રો તમારે ફરીથી એક ફોટો મોટો આવે છે તે ફોટા પર ક્લિક કરી તમારી ઇફેક્ટવાળા ઓપ્શન પર જવાનું રહેશે. ત્યાં જઈને તમને ડાબી તરફ 3 ટપકા જોવા મળે છે તેના પર ક્લિક કરીને તમારે પેસ્ટ ઇફેક્ટ કરી દેવાની રહેશે. આવી રીતે મિત્રો તે ફોટા ઉપર ઇફેક્ટ લાગ્યા પછી મિત્રો તમારે ફરીથી 2 ફોટા નાના આવે છે તે બંને ફોટાને છોડી દેવાના રહેશે. બંને ફોટા છોડીને મિત્રો તમારે ફરીથી એક ફોટો મોટો આવે છે તમે જોઈ શકો છો તે ફોટા ઉપર ક્લિક કરીને ઇફેક્ટવાળા ઓપ્શન પર જઈને પેસ્ટ ઇફેક્ટ કરવાની રહેશે. આવી રીતે મિત્રો આ તમારે ફરીથી 2 ફોટા નાના છે તેને છોડીને મિત્રો ફરીથી એક ફોટો મોટો છે તેમાં તમારે ઇફેક્ટ લગાડી લેવાની રહેશે. આવી રીતે મિત્રો તમારા સ્ટેટસની છેલ્લે લગી જેટલા ફોટા બાકી હોય તે બધા ફોટામાં ઇફેક્ટ લગાડવાની રહેશે. અને મિત્રો તમારા સ્ટેટસ એડિટિંગ કરવામાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવે તો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરીને મેસેજ કરી શકો છો મિત્રો, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તમે જોઈ શકો છો આપણે જે ફોટા બાકી છે મોટા ફોટા બાકી હશે મિત્રો 2 ફોટા છે તેમાં ઇફેક્ટ લગાડવાની છે. તમે જોઈ શકો છો મિત્રો આપણે બધા ફોટામાં ઇફેક્ટ લાગી ગઈ છે અને આપણું સ્ટેટસમાં બનીને રેડી થઈ ગયું છે. તેને મિત્રો સેવ કરવા માટે ઉપર જે તમને સેટિંગની બાજુમાં ચોરસ તીર આઇકન જોવા મળે છે તેના પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરીને મિત્રો તમારે એક્સપોર્ટના ઓપ્શન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. ચલો મિત્રો આજના વિડીયોમાં આટલું જ હતું. આપણે નેક્સ્ટ